प्राइमरी प्राइमरी स्कूल पांच धोरण पांच विषय पर दिया प्रकरण नंबर पांच बीस बीस पंद्रह बीस बात किया तो आप आगे बीजी की बात करी गया था तो बीजी ने जैसे पूरता प्रमाण में हवा पानी और सूर्य प्रकाश मिली रहे तो बीजी विकास थे प्रश्न एवं कि आपकी आजूबाजू आटला बढ़ा वृक्षों आटला बढ़ा छोड़ आटली बड़ी वनस्पति आपने जुवा मे तो आ वनस्पति के उभी हे कोण वाववा गो ये प्रश्न अपना मन में जाए तो हम आप आजना वीडियो अंदर जो बात करवा कि आटला बढ़ा बीज आटली बड़ी वनस्पति के उगी आटला बढ़ा बीज एक जगह थी बीजी जगह के पहुंचा मनुष्य द्वारा बीज वाववामां आवे छे एवुं नथी बीजना फैलावा माटे बीजा घणा बधा कारणो पण जवाबदार छे जेम के पहेलुं छे पवन तो आपणे शुं जाणीए छीए के केटलाक बीज वजनमां हल्का होय छे पवन साथ बीज एक जगह थी बीजी जगह पहुंची जाए वजन में हल्का हो जोर थी पवन आए तो बीज पवन साथ उड़ी एक जगह थी बीजी जगह पहुंचे जगह जमीन पर जगह जमीन पर पड़े त्या माटी द्वारा जमीन की अंदर दबाए जयरे बीज जमीन की अंदर दबाए पूरता प्रमाण में अपने आगे बात करी थी कि तापमान भेज एट कि हवा पानी सूर्य प्रकाश गर्मी जो एने पूरता प्रमाण में मिली रहे तो ये बीज नो त्यां ज विकास थाय छे अने ए बीज माथी नवो फूल अंकुरित थाय छे हवे पवन साथे उड़ीने जता होय तेवा हल्का बीज तो हल्का बीज नी आपणे वात करीए तो आकड़ो पणजी टीमड़ो अने सरगवो आ बधी वनस्पतिओ एवी छे कि जेना बीज वजन में हल्का होय छे अने पवन साथे उड़ी अने एक जग्याए थी बीजी जग्याए जई शके छे तो पवन साथे उड़ी बीज एक जगह बीजी जगह पहुंचे बीज एट पवन द्वारा बीज नो फैलाव पवन एक परिबल बीज नो फैलाव त्यारबाद आप बीजी बात करिए तो पानी तो केटलाक बीज आप जोता हो तो पानी ऊपर तरे तरी सके वजन में हल्का हो पानी ऊपर तरी सके जम के चौमा की ऋतु अंदर ते क्या रोड पर निकलिया हो तो रोड पर तब जो तो क्या नारियल तड़ाई ने जतु हे क्या केरी की गोटली तड़ाई ने जती हे तो आ बदा जो बीज है नारियल है केरी की गोटली है पीछे कमल है रचको है तक मलिया आ बीज वजन में हल्का है पानी पर तरी सके हल्का पानी में तरे के बीज पानी न प्रवाह साथ चौमा की अंदर जय पानी आप पानी ना अपने खबर है कि पानी एक जगह खाई रहत नहीं एक जगह बीजी जगह जाए पानी ना प्रवाह साथ खेचाई एक जगह बीजी जगह जता हो जगह बीज खाई जाए जमीन में जता है पूरता प्रमाण में हवा पानी सूर्य प्रकाश मिली रहे तो ये बीज पर क्या उगी निकले एम नवो छोड़ नवी वनस्पति ना विकास थाय तो आवा जे बीज है तो आ बीज की आपने बात करी पहलू कारण परिवार पवन था तो वजन में हल्का हो बीज पवन की उड़ी एक जगह बीजी जगह जरा उदाहरण आकड़ो कणजी चीमड़ो सरगवो पानी तो हल्का पानी में तरी सके बीज पानी प्रवाह साथ खेचाय एक जगह बीजी जगह फैलाये नारियेली कमल रचको तक मरी जाए आनी आप चर्चा करी त्यारबाद एक आप जुए कीटको द्वारा कीटको द्वारा बीज नो फैलाव थो हो प्रश्न एवं कि कीटको के बीज नो फैलाव करे तो भमरा मधमाखी पतंगी वृक्षों पर फूलों में रस चूसवा कार्य करता हो फूल पर बीजा फूल पर रस चूसवा जता हो जयरे आ प्राणी के ना जीव जंतु एक फूल पर बीजा फूल पर जय रस चूसवा जाए तेरे एम पगनी नीचे के बीज तटी जाए ये बीज तटी जाए एक फूल पर बीजा फूल पुष्प पर जाए तेरे बीज त्या खरी पड़े ये बीज त्या खरी पड़े एने पर पूरता प्रमाण में हवा पानी सूर्य प्रकाश मिली रहे एट्ले बीज ना त्या विकास थाय अंदर अंकुरण फूटे
અને નવી છોડ કે નવી વનસ્પતિનો પણ વિકાસ થતો હોય છે. ચોથા નંબરનું જોઈએ તો પક્ષીઓ અને પ્રાણીઓ. તો પક્ષીઓ અને પ્રાણીઓ દ્વારા પણ બીજનો ફેલાવો થતો હોય છે. આપણે તો જાણીએ છીએ કે આપણે કબૂતર કે ચકલીઓને ચણ નાખવાનું કામ કરીએ છીએ, તો કબૂતર અને ચકલી આ ચણ તો ખાય છે પણ બધા જ દાણા જો એની પેટની અંદર બચતા નથી. તો કેટલાક દાણા એવા હોય છે કે જે એની અંદર પેટમાં પચેલા એટલે કે ન પચ્યા વગરના જે દાણા છે એને પોતાની ચરકની અંદર એ બહાર કાઢે છે, અને જે જગ્યાએ ચરકે છે એ જગ્યાએ એવી જ જમીનની અંદર દટાય. પ્રાણીઓમાં પણ એવું છે, પ્રાણીઓ પણ વનસ્પતિના ફળનો ખોરાક તરીકે ઉપયોગ કરતા હોય છે. પણ આ વનસ્પતિના ફળ જ્યારે પ્રાણીઓ ખાય છે અને ન પચેલા જે બીજ છે તેને પોતાના મળ દ્વારા પોતાના શરીરની બહાર નિકાલ કરે છે, અને એ મળ જે જગ્યાએ જમીનમાં જતાય અથવા તો એના પર માટી ફરી વળે તો એને પૂરતા પ્રમાણમાં હવા પાણી અને સૂર્યપ્રકાશ મળી રહે તો એ બીજનો ફેલાવો પણ ત્યાં બીજ ઉગી નીકળે છે. એટલે કે પક્ષીઓ અને પ્રાણીઓ દ્વારા પણ બીજનો ફેલાવો થતો હોય છે. આ સિવાય જો આગળ વાત કરીએ તો કેટલાક બીજ એવા હોય છે જે પોતાના ઉપર કાંટા ધરાવે છે. એ કાંટાળા બીજનું શું હોય તો આપણે ઘણી વાર જોતા હોઈએ છીએ તો બકરી અને ઘેટા આ એવા પ્રાણીઓ છે કે જે ઝાડી વિસ્તારમાં જઈ અને પોતાનો ખોરાક શોધે છે, એટલે કે પોતે ખોરાકની પસંદગી કરે છે અને એમના શરીર ઉપર વાળ એટલે કે રૂવાથી આવેલી હોય છે. હવે જ્યારે ઝાડી વિસ્તારમાં કોઈ જગ્યાએ ખાવાની શોધમાં જતા હોય તો એ દરમિયાન કેટલાક કાંટાળાથી એ એમના જે રૂવાટી છે એ રૂવાટીની ઉપર ચોંટી જાય છે. હવે રૂવાટીની ઉપર ચોંટી જાય એટલે એની અંદર ભરાઈ છે. હવે જ્યારે એ જ પ્રાણી બીજી કોઈ અન્ય જાળીમાંથી પસાર થશે તો અન્ય જાળીના જે કાંટાઓ હોય કે એને આડસ જે હોય એ એના શરીરની રૂવાટીની અંદર ભરાય અને એ બીજ ત્યાં ખરી પડે. હવે આ બીજ જે જગ્યાએ ખરી પડે છે એ જગ્યાએ એને જો પૂરતા પ્રમાણમાં હવા પાણી અને સૂર્યપ્રકાશ મળી રહે તો આવા બીજનો ત્યાં વિકાસ થઈ જાય છે. તો આ કાંટાની વનસ્પતિઓ જે છે તો ભોકરું છે, લાડરું છે, ઉતર્યું છે, આ બધા બીજ એવા છે કે જે પોતાના ઉપર કાંટા ધરાવે છે, એટલે અન્ય પ્રાણીના શરીર ઉપર ચોંટીને અથવા તો મનુષ્યના કપડા ઉપર ચોંટી અને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચતા હોય છે. પણ ટૂંકમાં આપણે વાત કરીએ તો જ્યારે બીજ જમીન પર પડે છે કોઈ પણ બીજના ફેલાવા માટેના આપણે ભાગ ભજવતા પરિબળોની ચર્ચા કરી કે પવન, પાણી, કીટકો, પક્ષીઓ અને પ્રાણીઓ, આના દ્વારા બીજનો ફેલાવો તો થાય જ છે પણ બીજનો વિકાસ કેવી રીતે થાય. તો જ્યારે આ બીજ જમીન ઉપર પડે છે અને જમીનમાં જકાય છે તો એને પૂરતા પ્રમાણમાં હવા, પાણી અને સૂર્યપ્રકાશ જોયાને મળી રહે તો એ બીજનો ત્યાં વિકાસ થઈ અને એમાંથી છોડ કે નવી વનસ્પતિ એટલે કે વૃક્ષનો વિકાસ થાય છે. તો આપણે બીજના ફેલાવા માટે ભાગ ભજવતા પરિબળોની ચર્ચા કરી. તો ફરીથી એક વખત એનો અભ્યાસ કરી લઈએ તો બીજના ફેલાવા માટે ભાગ ભજવતા પરિબળો, તો પહેલું છે પવન, કે વજનમાં હલકા હોય તેવા બીજ પવનથી ઉડીને એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે, જેવા કે આકડો, કણજી, સીમળો, સરગવો વગેરે એના ઉદાહરણ છે. પાણી દ્વારા ફેલાતા બીજ, તો વજનમાં હલકા અને પાણીમાં તરી શકે તેવા બીજ પાણીના પ્રવાહ સાથે ખેંચાય અને એક જગ્યાએથી બીજી જગ્યાએ ફેલાય છે. તો નાળિયેરી છે, કમળ છે, રચકો છે, તકમરિયા છે, આ બધા બીજ વજનમાં હલકા હોવાને કારણે પાણીના પ્રવાહ સાથે એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચે છે. કીટકોની આપણે વાત કરી તો એક છોડથી બીજા છોડ પર ઉડતા કીટકો એ પણ બીજનો ફેલાવો કરવામાં આપણને મદદરૂપ થાય છે. પક્ષીઓ અને પ્રાણીઓ વિશે વાત કરીએ તો પક્ષીઓ અને પ્રાણીઓ એ વનસ્પતિના ફળ ખાય છે, ત્યારે બીજ તેમના શરીરમાં જાય છે અને ન પચેલા બીજ પક્ષીઓની આધાર અને પ્રાણીઓના મળ સાથે જમીન પર પડે છે અને ફેલાય છે. ગાદરું અને ગોખરું જેવા બીજ એ કાંટાવાળા હોય છે, તે પ્રાણીઓની રૂવાટીમાં ચોંટી અને એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે. સંપૂર્ણપણે આપણે જો વાત કરીએ તો આના ઉપરથી આપણે એક તારણ એવું કાઢી શકીએ કે બીજનો ફેલાવો પવન દ્વારા, પાણી દ્વારા, કીટકો, પક્ષીઓ કે પ્રાણીઓ દ્વારા ભલે થતો હોય પણ બીજને જો પૂરતા પ્રમાણમાં હવા, પાણી અને સૂર્યપ્રકાશ મળે તો જ બીજનો યોગ્ય અને પ્રમાણસર વિકાસ થઈ શકે છે. તો બીજના ફેલાવા માટે ભાગ ભજવતા પરિબળો એના વિશે આપણે બોર્ડની અંદર નોંધ લખેલી છે, તો સૌ પ્રથમ એનો સ્ક્રીનશોટ લઈ લેજો
જેથી તમે બીજના ફેલાવા માટે ભાગ ભજવતા પરિબળો વિશે નોંધ તૈયાર કરી શકાય.